હેલો, માય સેલ્ફ નિખિલ પીઠડિયા, હું તમારું અમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું। ધોરણ 10માં વિજ્ઞાનની અંદર આપણે લાસ્ટ છઠ્ઠું ચેપ્ટર પૂરું કર્યા બાદ ચેપ્ટર નંબર 6 જૈવિક ક્રિયાઓ પૂરું કર્યા બાદ આજે આપણે આ વિડિયો લેક્ચરની અંદર ચેપ્ટર નંબર 10 ધોરણ 10નું 10મું ચેપ્ટર વિજ્ઞાનની અંદર કે જેનું નામ છે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન તે વિશે વિગતે અભ્યાસ કરવાનો છે। જાણવાનું છે કે પ્રકાશ એ શેના માટે વપરાય છે, પ્રકાશનું વક્રીભવન કે તેનું પરાવર્તન કેવી રીતે થાય છે તેના વિશે વિગતે અભ્યાસ આ ચેપ્ટરમાં કરવાનો છે। તથા ધોરણ 10ના અંદર વિજ્ઞાનમાં ખૂબ જ IMP ચેપ્ટર કહી શકાય, તો આપ ખાસ આ વિડીયોને શાંતિથી અને સમજીને ભણશો। તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ। તો વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ આપણે કોઈ પણ વસ્તુને જોવી હશે અથવા તો એ વસ્તુને દ્રશ્યમાન કરવી હશે તો પ્રકાશની આવશ્યકતા રહે છે। કોઈ પણ વસ્તુ હોય તેને જોવા માટે આપણે પ્રકાશ હોય ત્યારે જ આપણે કોઈ પણ વસ્તુને કે કોઈ પણ પદાર્થને આપણે જોઈ શકીએ છીએ। તો તેવી જ રીતે પ્રકાશની આવશ્યકતા આપણા દરેકના સજીવના જીવનની અંદર તો રહે જ છે। તથા કોઈ પણ જગ્યાએ વસ્તુ જો પડી હશે, કોઈ અંધારું હશે અને આપણે એ વસ્તુને જોવી હશે તો આપણે જોઈ શકતા નથી, કારણ કે ત્યાં પ્રકાશની ગેરહાજરી છે। જ્યારે કોઈ પણ વસ્તુ પર પ્રકાશ પડશે ત્યારે જ એ વસ્તુ દ્રશ્યમાન થાય છે અને આપણે તેને જોઈ શકીએ છીએ। તથા કેટલીક વસ્તુ એવી છે કે વસ્તુની ઉપર આપણે જ્યારે પ્રકાશને આપાત કરીએ છીએ ત્યારે એ વસ્તુ ઉપર એ પ્રકાશ જાય છે, ત્યાં પડીને તરત જ રિફ્લેક્શન એટલે કે વક્રીભવન એટલે કે પરાવર્તન ત્યાંથી થાય છે અને એ પરાવર્તનના આધારે આપણે એ વસ્તુને, એ જે પરાવર્તનનું જે કિરણ છે તે વસ્તુ આપણા આંખમાં પ્રવેશે છે અને ત્યારે આપણે એ વસ્તુને જોઈ શકીએ છીએ। તો આ રીતે કોઈપણ વસ્તુની અંદર કોઈપણ વસ્તુ પર પ્રકાશ અથડાઈને પાછા ફરવાની જે ઘટના છે તેને આપણે વિજ્ઞાનની અંદર કહીશું કે પ્રકાશનું પરાવર્તન। કે કોઈપણ વસ્તુ ઉપર જ્યારે પ્રકાશ આપાત થાય છે અને તેને અથડાઈને પાછું ફરે છે અને તે વ્યક્તિની આંખમાં પ્રવેશીને તે પ્રકાશનું પરાવર્તન થાય છે અને તે વસ્તુને દ્રશ્યમાન થઈ શકે છે। ત્યારબાદ વાત કરીએ કે કોઈ પારદર્શક માધ્યમમાંથી પ્રકાશનું કિરણ, કોઈ પારદર્શક માધ્યમ હોય, જેમ કે વાત કરીએ કાચની કે પાણીની, તો એ પારદર્શક માધ્યમમાંથી જ્યારે પ્રકાશ અંદર આવે છે ત્યારે એ પ્રકાશનું જે કિરણ હશે, હંમેશા પ્રકાશ એ કિરણ સ્વરૂપે આવતો હોય છે અને એ પ્રકાશનું જે કિરણ જ્યારે એ પારદર્શક માધ્યમને છૂટી પાડતી સપાટી એ આપાત કરતાં તે માધ્યમમાંથી પસાર થાય છે અને માધ્યમોને છૂટી પાડતી સપાટી, માની લો કે એક માધ્યમ છે તેની ઉપર પ્રકાશ પડે છે અને એ માધ્યમને છૂટી પાડતી સપાટી ઉપરથી આપાત થઈને અંદર આવે છે ત્યારે તે આગળથી મૂળ દિશાથી વિચલિત થાય છે। એટલે કે અહીંથી જ્યારે તમે જોઈ શકો છો કે અહીંયા જો પ્રકાશ આપાત થતો હોય તો એ પ્રકાશ આપાત થઈને જ્યારે આ માધ્યમને છૂટી પાડતી જે સપાટી હશે તેની અંદર જ્યારે પ્રવેશશે ત્યારે એ મૂળ દિશા તરફ જે આવતો હશે ત્યાંથી સહેજ વિચલિત એટલે કે ત્યાંથી ટર્ન લે છે, સહેજ આડો થાય છે। આડો થઈને તે પ્રકાશ અને જે આ ઘટના થાય છે તે ઘટનાને આપણે કહીશું પ્રકાશનું વક્રીભવન। એટલે કે વક્રીભવનની અંદર શું થાય છે વિદ્યાર્થી મિત્રો કે એ પ્રકાશ એ જે માધ્યમને છૂટી પાડતી સપાટી હશે ત્યાંથી સહેજ તરફ વળી જાય છે અને આ વળાંક લેવાની જે ઘટના છે તેને કહીશું વક્રીભવન। તથા પ્રકાશ, મેં તમને કહ્યું કે પ્રકાશ હંમેશા કિરણ સ્વરૂપે આપાત થાય છે અથવા તો તે જે તે વસ્તુમાંથી પ્રકાશ આવી રહ્યો છે તે હંમેશા ત્યાંથી નીકળતો કિરણ હશે, જે પ્રકાશ નીકળશે હંમેશા કિરણ સ્વરૂપે હોય છે। હવે આપણે વાત કરીએ કે પ્રકાશનું પરાવર્તન એટલે કે પ્રકાશ જે પણ સપાટી ઉપર, કોઈ પણ સપાટી ઉપર આપાત થાય છે ત્યારે એનું કિરણ જે આપાત થાય છે એટલે કે આવે છે જે કિરણ તેને આપણે કહીશું આપાત કિરણ। તમે અહીંયા એક તમે ડ્રોઈંગ જોઈ શકો છો, તેની ઉપર જે પ્રકાશનું કિરણ આવી રહ્યું છે, આ જે સપાટી છે એ સપાટી ઉપર પ્રકાશનું જે કિરણ આવે છે તેને કહીશું આપાત કિરણ અને અથડાઈને જેવો જ અહીંયા આપાત બિંદુએ અથડાય છે ત્યારથી એ સહેજ વળીને આગળ જાય છે। એટલે કે જ્યારે અથડાઈને આગળ વધે છે તે બહાર જતું જે કિરણ છે તેને કહીશું પરાવર્તિત કિરણ, કે જે વસ્તુ પર પ્રકાશ આવ્યો, પ્રકાશ આવીને ડાયરેક્ટ તે બીજી તરફ વસ્તુ તરફ આગળ વધે છે કોઈને આંખની અંદર પ્રવેશવા માટે અથવા તો દ્રશ્યમાન કરવા માટે। તો એ પ્રકાશના જે કિરણ જે અથડાઈને આગળ વધે છે તેને કહીશું પરાવર્તિત કિરણ। તથા વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે માધ્યમ છે, આ માધ્યમ એ જે પ્રકાશની જે અહીંયા જે વસ્તુ ઉપર અથડાય છે તે આપણે સમતલ અરીસો લીધેલો છે। તે સમતલ અરીસો એ આપણા માટે એક માધ્યમ એટલે કે એક વસ્તુ છે, તેના ઉપર અથડાઈને એ વસ્તુ આગળ આપણે જે કિરણ છે પ્રકાશનું કિરણ એ આગળ વધી રહ્યું છે। તથા તમે જોઈ શકો છો કે એ સપાટીને દોરેલ, આ જે સપાટી છે એને દોરેલ એક લંબ કે જે 90 અંશનો એક લંબ આપણે દોરેલો છે, તે લંબ એ જે તે આ જે આપાત કિરણ હશે અને પરાવર્તિત કિરણ હશે તેના વચ્ચે એક ખૂણો બનાવે છે।
તમને દેખાતું હશે આ બે ખૂણા અહીંયા બન્યા છે, તો આપાત કિરણ હશે તેના માટે થીટા આઈ કરીને ખૂણો બનાવે છે, અને આપાત કિરણની સાથે આપાત બિંદુએ જે કિરણ ખૂણો બને છે તેને કહીશું આપણે આપાત કોણ. આ જે કિરણ છે એ કિરણની સાથે જે ખૂણો બને છે થીટા આર, એ થીટા આરના ખૂણો જે પરાવર્તિત કિરણ સાથે બને છે તે પરાવર્તિત કિરણની સાથે બનતો હોવાથી તેને કહીશું પરાવર્તન કોણ. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આપાત કિરણની સાથે જે ખૂણો બને છે તેને કહીશું આપાત કોણ, અને જે પરાવર્તિત કિરણની સાથે જે ખૂણો બને છે થીટા આર તેને આપણે કહીશું પરાવર્તન કોણ. તો આપણે આની વ્યાખ્યા તો આપણે સમજવી પડે. તો પરાવર્તન કોણ અને આપાત કોણની વ્યાખ્યા સમજીએ. તો આપાત કોણ એટલે કે આપાત કિરણે આપાત બિંદુએ આ જે આ બિંદુ છે, આ બિંદુ એ આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ, આ સપાટીને દોરેલ લંબ છે તેની લંબ સાથે બનાવેલો ખૂણો, આ જે ખૂણો બનાવ્યો તેને કહીશું આપણે આપાત કોણ કહીશું. ત્યારબાદ જે પરાવર્તિત કિરણ છે તે એટલે કે પરાવર્તિત કિરણે આપાત બિંદુએ બનાવેલા સપાટીને દોરેલ લંબ સાથે બનાવેલા થીટા આરને એ ખૂણાને આપણે કહીશું પરાવર્તન કોણ. તો આ રીતે આપણે તેની વ્યાખ્યા સાબિત કરી શકીએ છીએ. હવે પ્રકાશના પરાવર્તનના નિયમો આપણે જાણીએ કે પ્રકાશના પરાવર્તન થવા માટે કેવા નિયમોની જરૂર છે તેની આપણે વાત કરીએ. તો પ્રકાશના પરાવર્તનના નિયમો જે અગાઉના ધોરણોમાં પણ ક્યાંક ને ક્યાંક ભણ્યા હશો. તો પહેલો નિયમ છે કે આપાત કોણ અને પરાવર્તન કોણનું મૂલ્ય હંમેશા સમાન હશે. એટલે કે આ ખૂણો હોય કે આ ખૂણો હોય, બંને ખૂણાના મૂલ્યો કેવા હશે? સમાન. તથા આપાત કિરણ સપાટીને દોરેલો લંબ અને પરાવર્તિત કિરણ એક જ સમતલમાં આવેલા હોય છે. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે આ જે આખું એક સમતલ છે, આ સમતલની અંદર આ જે સમતલ અરીસોમાં એક ગોઠવેલો છે, એ સમતલ અરીસો એક વસ્તુ છે કે સમતલ અરીસો જેની વાત કરીએ છીએ તેની અંદર આપાત કોણ અને પરાવર્તિત કોણ એટલે કે આપાત કિરણ અને પરાવર્તિત કિરણ જે બંને છે એક જ સમતલમાં આવેલા તમે અહીંયા જોઈ શકો છો. તથા આ જ વસ્તુ તમે ગોળીય અરીસાની સપાટી માટે પણ લાગુ કરી શકીએ છીએ. તો આપણે જોઈએ કે સમતલ અરીસા માટે શું છે. તો સમતલ અરીસો એ હંમેશા આપણને કેવું પ્રતિબિંબ એટલે કે કોઈ પણ વસ્તુ જે હશે એ સામે બતાવશે તો ખરા કે જે પ્રકાશ એની ઉપર આપાત થયો છે, તો એ પ્રકાશ આપાત થયા બાદ એ વસ્તુનું ચિત્ર આપણા સમક્ષ રજૂ કરે છે. તો એ ચિત્ર કેવા પ્રકારનું હશે? તો કંઈક આભાસી અને ચત્તુ એટલે કે આપણી સામે જ ઊભું હોય તેવું, ચત્તુ એટલે કે સીધું, તેવી રીતે આપણને બતાવે છે. વસ્તુના માપ જેટલું એટલે કે જાણે માની લો કે કાચની સામે કદાચ તમે ખુદ ઊભા છો, તો કાચની સામે ઊભા રહ્યા બાદ આપણને આપણા જેટલું જ પ્રતિબિંબ આપણી સામે મળે છે. અમુક એવા અલગ અલગ પ્રકારના કાચ હશે કે જેની અંદર અલગ અલગ પ્રતિબિંબ મળતા હશે, તો એ કાચના ડિફરન્સના કારણે મળે છે. પરંતુ સાદો જે કાચ હશે એ કાચની અંદર આપણું પ્રતિબિંબ આપણને આપણા જેટલું જ મળે છે. તથા સમાન અંતરે પ્રતિબિંબ રચાય છે. માની લો તમે જેટલી અંતરે ઊભા છો તેટલા અંતરથી જ કાચ તમને તમારું પ્રતિબિંબ આપશે. તો આ રીતે સમતલ અરીસાની અંદર પ્રતિબિંબ રચાય છે. હવે બીજો એક અરીસાની વાત કરીએ, ગોળીય અરીસો. ગોળીય અરીસાની વાત કરીએ તો એક પ્રવૃત્તિ નાની એમથી વિચારીએ કે જે ચમચી છે, ચમચી છે કેવી છે વિદ્યાર્થી મિત્રો કે આમ અર્ધ ગોળાકાર, આમ ગોળાકાર આકારની જે ચમચી છે તેને આપણે કોઈપણ સપાટીને ઉપર રિફ્લેક્શન જ્યારે એના ઉપર થશે ત્યારે શું થશે કે ચમચીની જે સપાટી છે ચળકતી સપાટી હશે અને તે વક્ર આકારની હશે, સહેજ આમથી આમ વળેલી હશે. અને કોઈપણ પરાવર્તક સપાટી માટે તે ગોળીય તરીકે ઓળખાય છે. માની કે એ જે ચમચીની જે સપાટી હશે એ ગોળીય સપાટી કહેવાય છે. તથા તેના માટે જ એ જે અરીસા જેવું કાર્ય કરે છે જે ચમચી, તેના લીધે આપણે તેને ગોળીય અરીસો તરીકે પણ ઓળખી શકીએ છીએ. તથા ગોળીય અરીસાની અંદર હંમેશા તેનું જે પરાવર્તન પૃષ્ઠ હશે કે જેમાંથી એ જે કિરણ હશે તે બહારની તરફ જે આવે છે, પરાવર્તિત કિરણ જે બહાર આવશે તેનું પૃષ્ઠ કેવું હશે? વક્ર આકારનું હશે. અને એ પરાવર્તક જે સપાટી હશે, જે પૃષ્ઠ હશે તે હંમેશા ગોળીય હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો લેક્ચરની અંદર આપણે સમજ્યા કે પ્રકાશ શું છે, તેનું પરાવર્તન કેવી રીતે થાય છે, વક્રીભવન કેવી રીતે શું કહી શકે, પરાવર્તનના નિયમો અમુક શું છે અને સમતલ અરીસો અને ગોળીય અરીસોની અંદર શું ડિફરન્સ છે. તો હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે જાણીશું ડીપમાં કે જે ગોળીય અરીસાનો એક પ્રોપર ટોપિક આપેલો છે. તો ગોળીય અરીસાની અંદર કોઈપણ વસ્તુનો પ્રકાશ જ્યારે આપણે આપાત કરીએ છીએ તો તે વસ્તુ કેવી રીતે પ્રતિબિંબ આપે છે આપણને, તેના વિશે વિગતે અભ્યાસ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે કરીશું. તો હોપસો વિદ્યાર્થી મિત્રો તમને પ્રકાશના પરાવર્તન અને વક્રીભવનના ચેપ્ટરના ફર્સ્ટ વિડીયોમાં આપણે પ્રસ્તાવના સમજ્યા છીએ કે શું છે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન. અને જો આપને આ વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને આપ લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.